નમસ્કાર, એનએસ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું ચાર્મી. તો નજર નાખે હાલના મુખ્ય સમાચાર પર. પ્રકાશનો તહેવાર એટલે દિવાળી. દિવાળીના તહેવારોમાં આ દિવસોમાં ઘરે ઘરે પ્રકાશ ફેલાય છે, ત્યારે કુદરતે જેમને બોલવા સાંભળવાની શક્તિ નથી આપી એવા લોકો પણ હવે આ દીવડાઓ બનાવીને અન્યોના ઘરે પ્રકાશ રેલાવવાનું કામ કરે છે. હા, અન્યના ઘરોમાં પ્રકાશ રેલાવીને પોતે આનંદ માણનાર બાળકો પર જોઈએ એક વિશેષ અહેવાલ. એક કુશળ ચિત્રકારની જેમ કોડિયા પર કલર કામ કરી રહેલી આ બાળાઓને જોઈને પહેલી નજરે તો ખબર નહીં પડે કે આ બાળાઓ છે દિવ્યાંગ. તેઓ નથી સાંભળી શકતી કે નથી બોલી શકતી. તેઓ હિંમતનગરની બહેરા મુંગા વિદ્યાલયમાં દિવાળીના આ દિવસોમાં રંગોળીઓ અને કલરિંગ કોડિયા બનાવી પોતાની રીતે નોખી ઉજવણી કરી રહી છે. સામાન્ય બાળકોની જેમ મુખબધિર દિવ્યાંગ બાળકો પણ તહેવારની ઉજવણીને અનેરો આનંદ હોય છે. બહેરામુંગા બાળકો પોતાના રહેલી સર્જનાત્મક શક્તિઓ ખીલવી શકે તે હેતુથી દિવાળી પર્વને અનુલક્ષીને માટીના કોડિયા પર સુંદર રંગો ભરી રંગબેરી કોડિયા તૈયાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત રંગોળીની જુદી જુદી ભાત તૈયાર કરવામાં આવી હતી. આ સિવાય બાળકોને શાળામાં વિશ્વમાંથી દેશ બનાવવાનું ગાગવર્ક સીવણ વગેરે શીખવવામાં આવ્યું છે. બહેરામુંગા શાળા હિંમતનગર. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે તો અમારી સ્પેશિયલ બાળાઓ છે એ બહારથી જુદા જુદા કોડિયા લઈ અને અમે અહીંયા પેઇન્ટિંગ કરાવીએ છીએ, જેથી કરીને દીકરીઓ આગળ મોટી થઈને એમને પગભર થઈ શકે અને ઘરે જઈને આવું અવનવું જુદું કામ કરી શકે. બહેરામુંગા વિદ્યાલયની આ સ્કૂલમાં વિદ્યાર્થીઓની આંતરિક શક્તિઓ બહાર લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેમાં એક પ્રવૃત્તિ કલરકામની પણ શીખવવામાં આવે છે, જેમાં કોઈ બાળક રંગ પૂરે તો કોઈ કરે રંગોળી કામ. હળી મળીને આ બાળકો કોડિયા ઉપર કલર કરીને જાણે પોતાના જીવતરમાં રંગ પૂરે છે. તો અહીં આવનાર દરેકને તેઓ ભેટો રૂપે આ કોડિયા આપે છે. અંધકાર તરફથી ઉજાસ તરફ કંઈક એવું જ જીવન આ બાળકોનું છે. પોતાના અંધકારરૂપી જીવનમાંથી અન્યના જીવનમાં પ્રકાશ રેલવાની આ ખુશી બાળકોના ચહેરા પર સ્વસ્થ વર્તાઈ આવે છે. એટલે જ તો સાચી દિવાળી આપણી નહીં પણ આ બાળકોની છે. અમારી સંસ્થામાં બાળકોને જુદી જુદી પ્રવૃત્તિઓમાં કરાવવામાં આવે છે. દિવાળીમાં અત્યારે નજીકના સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે. દિવાળીને અનુલક્ષીને બાળકો જોડે અમે કોડિયા બનાવડાવીએ છીએ. આ કોડિયા ખાસ કરીને દીકરીઓ બનાવે છે. દીકરીઓ કોડિયા બનાવીને એક એવો સંદેશ આપે છે કે અજવાળું અમે બીજાના ઘરમાં અજવાળું કરીએ છીએ અને મેરેજ કર્યા પછી પણ એ પોતાના વ્યક્તિગત જીવનમાં પણ જ્યાં જાય એ ઘરમાં પણ અમારી દીકરીઓ અજવાળું કરશે એવી મને સંપૂર્ણ શ્રદ્ધા છે. તહેવારો જ્યારે દિવાળીનો તહેવાર આવે છે ત્યારે બાળકોને એક સંદેશો અમે આપીએ છીએ કે સૌથી પહેલાં સ્વચ્છતાનો સંદેશ મળે છે કે બાળકો આખી સ્કૂલ સાફ કરે છે. સ્કૂલ સાફ કર્યા પછી તેઓ પોતાની આંતરસૂઝથી રંગોળી તૈયાર કરે છે. રંગોળી તૈયાર કર્યા પછી આ વખતે અમે એક નવીન પ્રયોગમાં કોડિયાનો પ્રયોગ કર્યો છે કે જેમાં દીકરીઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો, ખૂબ સરસ કોડિયા બનાવ્યા છે. આ કોડિયા અમારા સ્કૂલમાં મુલાકાત લેતા વિઝિટર્સને અમે ભેટ આપીએ છીએ. અત્યારે અમે આનો કોઈ વ્યવસાયિક ધોરણે એનું ઉત્પાદન નથી કર્યું. વિમલ પટેલ સાથે એનએસ ગુજરાત ન્યૂઝ સાબરકાંઠા. તો અમદાવાદ ખાતે આજે વિપક્ષી નેતા પરેશ ધાનાણી અને વિરજી ઠુમ્મરની નેતાગીરીનો વિરોધ કરવામાં આવ્યો હતો. અમદાવાદમાં કોંગ્રેસ ભવન પાસે પરેશ ધાનાણી અને વિરજી ઠુમ્મર વિરુદ્ધમાં નેતાગીરીનો વિરોધ કરવામાં આવ્યો. કોંગ્રેસ આગેવાન દીપક માલાણીએ કોંગ્રેસ પક્ષ સામે જ માંડ્યો મોરચો, જેમાં સાવરકુંડલા એપીએમસીના ચેરમેન દીપક માલાણીનો મોરચોએ વિરોધ કર્યો હતો. દીપક માલાણી સહિત અમરેલી કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે ધરણા યોજ્યા હતા. માલાણીને એપીએમસીની ચૂંટણીમાં હરાવવાનો પ્રયાસ આક્ષેપે ધરણા કર્યા હતા. યોગેશ્વરી રામાનુજ સાથે એનએસ ગુજરાત ન્યૂઝ અમદાવાદ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા તાલુકા મથકે મામલતદાર તરીકે ફરજ બજાવતા સરકારી બાબુ અને એક કોન્ટ્રાક્ટર કર્મચારીને એસીબીની ટીમે 3,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. ફટાકડાના લાયસન્સ મંજૂર કરવા પેટે અરજદાર પાસેથી લાંચની માંગણી કરી હોવાનું જાહેર થયું છે. એસીબીએ મામલતદારના ઘર અને સ્થાવર અને જંગમ મિલકત ચકાસવાની કામગીરી હાથ ધરી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા તાલુકા મથકે મામલતદાર તરીકે ફરજ બજાવતા
સરકારી બાબુ અને કોન્ટ્રાક્ટર કર્મચારીને એસીબીની ટીમે 3000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. ફટાકડાના લાયસન્સ મંજૂર કરવા પેટે અરજદાર પાસેથી લાંચની માંગણી કરી હોવાનું જાહેર થયું છે. એસીબીએ મામલતદારના ઘર અને સ્થાવર અને જંગમ મિલકત ચકાસવાની કામગીરી હાથ ધરી છે. છેલ્લા એક માસમાં જામનગર અને દેવભૂમિ દ્વારકામાં 1.5 ડઝન લાંચિયા સરકારી બાબુઓને એસીબીની ટીમે ઝડપી પાડ્યા બાદ વધુ 2 કર્મચારીના ઘરે દિવાળી ટાઈમે હોળી સર્જાઈ છે. દ્વારકા તાલુકા મથકે મામલતદાર તરીકે જયેશ હરિપ્રસાદ આચાર્ય અને ઓફિસમાં જ કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા જાવેદ ઉર્ફે જાવેદ મુસ્તાકભાઈ કુવડિયા નામના બંને કર્મચારીઓને રૂપિયા 3000ની લાંચ લેતા રંગે હાથે પકડી પાડ્યા હતા. દ્વારકાના જ એક વેપારીએ દિવાળીના તહેવારને અનુસંધાને ફટાકડાના વેચાણ અર્થે લાયસન્સની અરજી કરી હતી. આ અરજી મંજૂર કરવા માટે મામલતદારે તેના વચેટિયા મારફતે રૂપિયા 3000ની લાંચની માંગણી કરી હતી. આ બાબતને લઈને અરજદાર દ્વારા જામનગર એસીબીનો સંપર્ક કરવામાં આવ્યો. આ ફરિયાદ બાદ એસીબીની ટીમે આજે દ્વારકા કચેરી ખાતે ટ્રેપ ગોઠવી હતી, જેમાં બંને રૂપિયા 3000ની લાંચ લેતા ઝડપાઈ ગયા હતા. એસીબીની ટીમે બંને સામે લાંચ રૂશ્વત ધારા હેઠળ ગુનો દાખલ કરી મામલતદારની સ્થાવર અને જંગમ મિલકતનો આંકડો મેળવવા તેમજ બેંકના ખાતાઓની ચકાસણી કરવા સહિતની આગળની કાર્યવાહી હાથ ધરી છે. જાણવા મળતી માહિતી અનુસાર મામલતદાર આચાર્યની નિવૃત્તિની આડે 2 માસનો સમય બચ્યો છે, ત્યાં લાંચ લેતા પકડાઈ ગયા છે. ધમા દેસુર સાથે પપ્પુભાઈ જોશી, NS ગુજરાત ન્યૂઝ, દ્વારકા. તો અમદાવાદમાં બાપુનગર વિસ્તારના ભીડભંજન પાસેના માર્ગ પર એક ભૂવો પડતા તંત્ર દ્વારા બેરિકેડ લગાવી દેવાતા આસપાસના લોકોમાં રોષ દેખાવા લાગ્યો છે. અમદાવાદના બાપુનગર ભીડભંજન પાસેના માર્ગ પર ભૂવો પડ્યો હતો. આ ભૂવો પડતા તંત્રએ ભૂવા પાસે બેરિકેડ લગાવી દીધા હતા અને ભૂવા પર બીજી કોઈ પણ કામગીરી કરવામાં ન આવતા આસપાસના રહીશો તથા રાહદારીઓને હેરાન થવાનો વારો આવ્યો. આમ અમદાવાદમાં આ વર્ષે કેટલા બધા ભૂવાઓ પડ્યા હોવા છતાં શહેરમાં ભૂવાઓ પડવાનો સિલસિલો યથાવત છે. યોગેશ્વરી રામાનુજ સાથે NS ગુજરાત ન્યૂઝ, અમદાવાદ. તો હાલના બુલેટિનમાં સમય થયો છે બ્રેક નો, તો લઈએ એક બ્રેક. મેં ડૉક્ટર હસમુખ અગ્રવાલ, યહાં સાહિબાગ મેં રેશમભાઈ હોસ્પિટલ ચલાતા હું. ઇસ દિવાળી કે અવસર પર મેં અપને ગુજરાત કે ભારત કે લોકો કો દિવાળી કી ખૂબ ખૂબ શુભકામના દેતા હું. મહાલક્ષ્મી સે પ્રાર્થના કરતા હું કે પૂરે દેશ મેં વાસીઓ કે ઉપર ધન કી વર્ષા બની રહે, ઉસકે માધ્યમ સે સબ લોગ સુખી સંપન્ન હો ઓર સબકા સ્વાસ્થ્ય ખૂબ બઢિયા રહે. એસી મેં દિવાળી કે અવસર પર પૂરે દેશવાસીઓ કો શુભકામના દેતા હું. मैं इंद्र मौर्य, ओम शांति विद्यालय की तरफ से आप सभी देशवासियों को दिवाली की और नए वर्ष की हार्दिक शुभकामना देता हूं. और विद्यार्थी ये शुभकामना देता है कि आपका नया वर्ष मंगलकारी हो, शुभकारी हो और प्रगतिकारी हो. હું ડૉક્ટર અમરીશ ત્રિપાઠી, લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232B2 અને ભારતીય એજ્યુકેશન ટ્રસ્ટના પરિવાર તરફથી હું આપ સૌને દિવાળીની શુભકામનાઓ પાઠવું છું. તમારું જીવન અને સૌનું જીવન એક સરસ પ્રકાશમય રહે અને સુખી સંપન્ન અને એક સંસ્કારથી ભરેલું જીવન રહે તેવી મારી શુભકામનાઓ છે. હું અરવિંદ ચૌહાણ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાં મંત્રી છું. દિવાળીની શુભકામના અને નવા વર્ષને
પ્રજાને મારા પરિવાર ઓળથી અને મારા તરફથી ભગવાન નવા વર્ષમાં ખૂબ સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. સાથે સાથે નવા વર્ષમાં ગુજરાતની અને હિન્દુસ્તાનને માતાનો આશીર્વાદ રહે અને ખૂબ લોકોને રોજગારી મળે, શાંતિ મળે એવી મારી પ્રાર્થના છે. दीपावली और नवे वर्ष की सभी देशवासियों को ढेर सारी शुभकामनाएं. आपका आने वाला नवा वर्ष सुखमय संपन्न मन और ढेर सारी खुशियों के साथ बना रहे ऐसी सभी देशवासियों को खूब खूब शुभकामनाएं. ઉજાગર કરવાની તક મળે તેવા હેતુ અનન્વે કાર્યક્રમ યોજવામાં આવ્યો. અમરેલી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દિવ્યાંગોનો ખેલ મહાકુંભ કાર્યક્રમ ગુજરાત સરકારના રમત ગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા અશફ કુરેશી જિલ્લા રમત ગમત અધિકારી અમરેલીના માર્ગદર્શન હેઠળ અમરેલી ખાતે યોજવામાં આવેલ, જેમાં અમરેલી જિલ્લાભરમાંથી 300 ઉપરાંત વિકલાંગોએ ભાગ લીધેલો હતો. ત્યારે ગુજરાત સરકારનો અભિગમ છે કે વિકલાંગોની પણ તેમાં રહેલ શક્તિને ઉજાગર કરવાની તક મળે તેવા હેતુ અનન્વે કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિ રહેલ. આ તકે વિકલાંગોએ જણાવ્યું કે સરકાર દ્વારા અમોને પણ ખેલ મહાકુંભમાં સમાવેશ કરેલ છે તે બદલ સરકારના અમે આભારી છીએ. પ્રતાપ વાણા સાથે અશોક મળવર, NH ગુજરાત ન્યૂઝ, અમરેલી. સુરત સિવિલ હોસ્પિટલ સામે 108 ટ્રાફિક જામમાં ફસાઈ. 108માં મહિલાએ આપ્યો બાળકને જન્મ. પ્રસવ પીડાથી પીડાતી એક મહિલા 108માં મોરા ટેકરાથી સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી રહી હતી. મજૂરા ગેટ પર ટ્રાફિક જામ એટલો હતો કે સિવિલ હોસ્પિટલની સામેની સાઈડ 108 ફસાઈ ગઈ હતી. 108નો ડ્રાઈવર બૂમો પાડતો રહ્યો કે મહિલાનો જીવ ખતરામાં છે, જવાનો રસ્તો આપો. જો કે કોઈએ સાંભળ્યું નહીં. મહિલાની નાજુક સ્થિતિ જોઈને કેટલાક લોકો ટ્રાફિક ક્લિયર કરવા ગયા પણ કઈ ફાયદો થયો નહીં. પ્રસવ પીડાથી પીડાતી એક મહિલા 108માં મોરા ટેકરાથી સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી રહી હતી. મજૂરા ગેટ પર ટ્રાફિક જામ એટલો હતો કે સિવિલ હોસ્પિટલની સામેની સાઈડ 108 ફસાઈ ગઈ હતી. 108નો ડ્રાઈવર બૂમો પાડતો રહ્યો કે મહિલાનો જીવ ખતરામાં છે, જવાનો રસ્તો આપો. જો કે કોઈએ સાંભળ્યું નહીં. મહિલાની નાજુક સ્થિતિ જોઈને કેટલાક લોકો ટ્રાફિક ક્લિયર કરવા ગયા પણ કોઈ ફાયદો થયો નહીં. 108ને સામેની સાઈડથી 400 મીટરનું અંતર કાપવામાં 1.5 કલાકથી વધુ થઈ રહ્યું હતું. દરમિયાન મહિલાની ડિલિવરી 108માં કરવાની ફરજ પડી હતી. મહિલાએ 108માં જ બાળકને જન્મ આપ્યો હતો. 108ને 400 મીટરનું અંતર કાપવામાં 1.5 કલાકથી વધુ સમય લાગ્યો હતો. મોટી ટેકરાથી પ્રેગ્નન્ટ મહિલાને લઈને આવતી 108ને મજૂરા ગેટથી સામેની સાઈડ સિવિલ હોસ્પિટલ પહોંચવા માટે માત્ર 400 મીટરનું અંતર કાપવાનું હતું. જો કે ટ્રાફિક જામ એટલો હતો કે 1.5 કલાકથી પણ વધુ સમય લાગ્યો. 108માં પીડાતી મહિલાની પણ દયા વાહનો ચાલકોએ આવી ન હતી. 108ના ડ્રાઈવરે મદદ માંગી તો કેટલાક લોકો અને કોલેજના વિદ્યાર્થીઓ ટ્રાફિકમાંથી 108ને કાઢવાનો પ્રયાસ કર્યો હતો, જો કે તેઓ સફળ થયા ન હતા અને મહિલાએ 108માં જ દીકરાને જન્મ આપી દીધો હતો. મોરા ટેકરા ખાતે રહેતા વિકેશ ગુપ્તા પરિવાર સાથે રહે છે. તેમની પત્નીને પ્રસવ પીડા ઉપડતા નજીકની હોસ્પિટલમાં ગયા હતા, જ્યાં તબીબોએ કહ્યું હતું કે બાળક ત્રાંસુ થઈ ગયો છે, જેથી ડિલિવરી માટે સિવિલ હોસ્પિટલ લઈ જવી પડશે. મોટા ટેકરાથી સિવિલ હોસ્પિટલ 22 કિલોમીટર થાય છે. 1.5 કલાકમાં 22 કિલોમીટરનું અંતર કાપી મજૂરા ગેટ પહોંચેલી 108 ટ્રાફિક જામમાં ફસાઈ ગઈ હતી. વિકેશ ગુપ્તાએ જણાવ્યું હતું કે મારી પત્નીનો જીવ જોખમમાં હતો, પણ લોકોની એટલી જલ્દી હતી કે તે રસ્તો જ નહોતા આપતા, જેથી ડિલિવરી 108માં જ કરવી પડી હતી. હાલ માતા અને દીકરાને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને બંનેની હાલત સામાન્ય છે, જો કે મહિલાને થોડી કમજોરી હોવાનું તબીબોએ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, NH ગુજરાત ન્યૂઝ, સુરત. અમરેલી જેસિંગપરા ખાતે ખેડૂતોના વિવિધ પ્રશ્નોને રાષ્ટ્રીય કિસાન સંગઠન દ્વારા કલેક્ટર આવેદનપત્ર આપીને ખેડૂતોની વિવિધ માંગણીઓ ઉકેલવા રજૂઆત કરવામાં આવી.
જેમાં જિલ્લા ભરમાંથી બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી જયસિંહપરા ખાતે ખેડૂતોના વિવિધ પ્રશ્નને અમરેલી જિલ્લાના રાષ્ટ્રીય કિસાન સંગઠન પ્રદેશ ઉપાધ્યક્ષ મનસુખભાઈ કયાડા અને પ્રદેશ પ્રભારી જેઠાભાઈ પટેલની ઉપસ્થિતિમાં ખેડૂતોની વિવિધ પ્રશ્નોને ધ્યાનમાં રાખીને ખેડૂત સંમેલન યોજાયેલ, જેમાં અમરેલી જિલ્લાભરમાંથી બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અમરેલી જિલ્લામાં ઓછા વરસાદ પડતા પાક નિષ્ફળ ગયેલ હોય ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયેલ છે, ત્યારે સરકાર અછતગ્રસ્ત જાહેર કરે તેવી ખેડૂતોની માંગણી છે. તેમજ ક્રોપ કટિંગ કર્યા વગર 100% પાક વીમો ચૂકવે અને ખેડૂતને દેણું માફ કરે અને ખેડૂતને હરણ રોજ ભૂળ ખેતી પાકને નુકસાન કરે છે તેનું સર્વે કરીને વળતર આપેલ છે. ત્યારે બગસરા તાલુકાને 52% વીમો ચૂકવેલ, ત્યારે 14% બાકી વીમો ક્યાં ગયેલ તેવી ખેડૂતોની વિવિધ પ્રશ્નોને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય કિસાન સંગઠન દ્વારા ખેડૂત સભા યોજીને જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર આપ્યો હતો. પ્રતાપ વાડા સાથે અશોક મણવર, NS ગુજરાત ન્યૂઝ, અમરેલી. તો હાલ બુલેટિનમાં સમય થયો છે બ્રેકનો, તો લઈએ એક બ્રેક. મેં મહેશસિંહ કુશવાહા, ઉત્તર ભારતીય વિકાસ પરિષદ કોર કમિટી પ્રદેશ અધ્યક્ષ, ક્ષત્રિય વિકાસ પરિષદ ઉપાધ્યક્ષ, અખિલ ભારતીય હિન્દી ભાષી ઉત્થાન સંઘ કોષાધ્યક્ષ, આપ સભી કો દીપાવલી કે પર્વ પર ખૂબ ખૂબ શુભકામનાએ દેતા હું. આપકા નયે આને વાલે નયે સાલ મેં આપકા જીવન ખૂબ સુખમય ઓર શાંતિમય ગુજરે એસી ઈશ્વર સે પ્રાર્થના કરતા હું. હું જલપિન ભીમાણી, MN વિદ્યાલય શાળા પરિવાર તરફથી આપ સૌને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું અને આ સાથે તમારું નવું વર્ષ ખૂબ જ સુખદમય રહે અને સમૃદ્ધિમય બની રહે એવી શુભેચ્છા અને દિલથી પ્રાર્થના. મેં જિગ્નેશ આર મૌર્ય, બ્રાઇટ ઇંગ્લિશ સ્કૂલ CTM કી તરફ સે આપ સભી કો દીપાવલી એવમ નૂતન વર્ષા અભિનંદન એવમ ભાઈ બહેનો કે પાવન પર્વ એસે ભાઈ દૂજ કી આપ સભી કો ઢેરો સારી શુભકામનાએ. હું વીડીવાળા, કલોલ સિટી પોલીસ સ્ટેશન, ગાંધીનગર જિલ્લો. આવનારી દિવાળી અને નવું વર્ષ બધા મિત્રો માટે લાભદાયી શુભ નીવડે એવી શુભકામના પાઠવું છું. મિત્રો, ગુજરાત અને આખા ભારતમાં જે આપણે સંવત વર્ષ કહેવાય હિન્દુ વર્ષ, એ પ્રમાણે દિવાળીની ઉજવણી કરવામાં આવે છે. એમાં ખાસ કરીને ગુજરાતીમાં બીજા બધા કરતાં, આખા ભારતમાં બીજા રાજ્યો કરતાં જુદી રીતે ઉજવવામાં આવે છે. 5 દિવસનો કન્ટિન્યુઅસ આ તહેવાર ઉજવવામાં આવે છે અને ખૂબ સારી રીતે ઉજવવામાં આવે છે. અને આ બીજા દિવસથી આપણા હિન્દુ વર્ષ પ્રમાણે નવું વર્ષ ચાલુ થતું હોય છે. તો આ માટે હું સરકાર વતી અને સિવિલ હોસ્પિટલ વતી આપ સૌને દિવાળી અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. આપનું આવતું વર્ષ સારું જાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું. બ્રેક બાદ નજર નાખે હાલના મુખ્ય સમાચાર પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 31 ઓક્ટોબરે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત અન્ય હસ્તીઓએ પણ હાજરી આપી હતી. એક તરફ જ્યાં બધાની નજર પ્રતિમા પર હતી, ત્યારે બીજી તરફ સોશિયલ મીડિયાએ આમાંથી એક ભૂલ કાઢી જેનો ખુદ સરકારે પણ સ્વીકાર કર્યો હતો.
પ્રતિમાના ઉદઘાટન સમયે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામને જુદી જુદી ભાષાઓમાં તમાલ પત્ર પર લખવામાં આવ્યું હતું, પરંતુ તામિલ ભાષામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનો સ્પેલિંગ ખોટો હતો, જેને સોશિયલ મીડિયા પર લોકોએ પકડી લીધો હતો. તેના વિવિધ અર્થ કાઢ્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલય તરફથી એક ફોટો શેર કરવામાં આવ્યો હતો, જેમાં લખાયેલો સ્પેલિંગ ખોટો હતો. કેટલાક લોકોએ તેને નકલ કરીને ફગાવી દીધો. ગુજરાત સરકારને આ વિશે પૂછવામાં આવ્યું તો તેમણે પુષ્ટિ કરીને કીધું કે હા, આ સ્પેલિંગ ખોટો છે. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ. તો અમરેલી ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દિવ્યાંગોનો ખેલ મહાકુંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં 300 ઉપરાંત વિકલાંગ ખેલાડીઓએ પૂરા જોશ સાથે ભાગ લીધો હતો. આ તકે ગુજરાત સરકારનો અભિગમ કે વિકલાંગોને પણ તેમાં રહેલ શક્તિને ઉજાગર કરવાની તક મળે તેવા હેતુ અન્વયે કાર્યક્રમ યોજવામાં આવ્યો. અમરેલી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દિવ્યાંગનો ખેલ મહાકુંભ કાર્યક્રમ ગુજરાત સરકારના રમત ગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા અસફ કુરેશી જિલ્લા રમત ગમત અધિકારી અમરેલીના માર્ગદર્શન હેઠળ અમરેલી ખાતે યોજવામાં આવેલ, જેમાં અમરેલી જિલ્લાભરમાંથી 300 ઉપરાંત વિકલાંગોએ ભાગ લીધેલ છે. ત્યારે ગુજરાત સરકારનો અભિગમ છે કે વિકલાંગોને પણ તેમાં રહેલા શક્તિને ઉજાગર કરવાની તક મળે તેવા હેતુ અન્વયે કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં અધિકારીઓ અને પદાધિકારીઓને ઉપસ્થિત રહેલ. આ તકે વિકલાંગોને જણાવવામાં આવ્યું હતું કે સરકાર દ્વારા અમોને આ મહાકુંભમાં સમાવેશ કરે છે તે બદલ સરકારના અમે આભારી છે. સ્થાનિક પ્રભારી ચંદુભાઈ છે અને હું મોટા દેવળિયાથી આવું છું અને આ ખેલ મહાકુંભ રહ્યો ને એમાં હું 8 વર્ષથી ભાગ લઉં છું અને તેમાં હું કાર્યક્રમ ખેલ 100 મીટરની દોડમાં રહું છું અને તેમાં હું દર વર્ષે પહેલો નંબર લઈને આવું છું અને અમારા સાહેબ છે બિપિનભાઈ ત્રિવેદી જેણે આ યોજનામાં બહુ એટલે બહુ સહભાગી અમને આપ્યો છે અને અમારા સ્ટાફમાં અમે ઘણા લોકો છીએ તેમાંથી ના આજની યોજનામાં 300 જણાએ ભાગ લીધો હતો અને અમને બહુ મજા આવી અને બધાએ સાથે હળી મળીને રહ્યા અને અમે બધાએ અલગ અલગ રમતોમાં ભાગ લીધો. દાખલા તરીકે ખેલમાં કુંભમાં છે 100 મીટરની દોડ છે, ટ્રાઇસિકલ છે, ભાલા ફેંક છે, ચક્ર ફેંક છે, આવી અલગ અલગ પ્રકારની જેને જે રમત અલગ મજા આવે એમાં બધાએ ભાગ લીધો હતો અને અમે બધાએ સાથે મળીને રમતમાં ભાગ લીધો. મારું નામ બિપિન ત્રિવેદી, અપંગ માનવ સેવા સંઘ અમરેલી દ્વારા અમે છેલ્લા 30 વર્ષથી આ સંસ્થા આ રીતે દિવ્યાંગો માટે કામ કરીએ છીએ. આની અંદર મારા સ્ટાફમાં હુસેનભાઈ અજમેરી, પ્રવીણભાઈ રાઠોડ, હરેશભાઈ મસરુ, સુરેશભાઈ ટાક, ગીતાબેન ટાક, પછી હનીબેન ઝવેરી, મારા મિસિસ સંધ્યાબેન, મારા ભત્રીજો હાર્દિકભાઈ, તેમજ બધાનો અમને વિજયભાઈ પરમાર, આ લોકોનો સાથ સહકાર મળે છે. અને આજથી 8 વર્ષ પહેલાં જ્યારે અમારા માટે 4 દિવાલોની વચ્ચે હતા જ્યારે કે રમતગમત વિશે કોઈને માહિતી પણ નહોતી, ત્યારે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે દિવ્યાંગો માટે એક આવો ખેલ મહાકુંભનું આયોજન કરી અને જે 4 દિવાલ વચ્ચે હતા એ દિવ્યાંગો આજે બહાર આવી અને આવી રીતે છેલ્લા 8 વર્ષથી જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને નેશનલ લેવલે બધાએ લાભ લેતા થઈ ગયા છે. અને જે આજે પણ જે અમે કર્યું છે એમાં આજે અંદાજિત 300 દિવ્યાંગોએ આજે લાભ લીધો છે, એમાંથી ઘણા જિલ્લા લેવલે પ્રથમ આવેલા છે અને હવે જે કરીને રાજ્ય કક્ષાએ રમવા માટે જશે. થેન્ક યુ સર. હું અશરફ પુરેશ, જિલ્લા રમત ગમત અધિકારી અમરેલી, ગુજરાત સરકારના રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર અને સમગ્ર જિલ્લા વહીવટી તંત્ર અમરેલી દ્વારા આજે ગુજરાત સરકાર દ્વારા જે સ્પેશિયલ ખેલ મહાકુંભ એટલે કે MR, VI, DEF અને OH કેટેગરીના જે સ્પર્ધક ખેલાડી ભાઈઓ બહેનો હોય એમના માટેનો આ ખેલ મહાકુંભ આજે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અમરેલી ખાતે યોજાઈ રહ્યો છે. આજે OH ખેલાડી એટલે કે જે હેન્ડીકેપ હોય, વિકલાંગ હોય એ ખેલાડીઓની સ્પર્ધા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ચાલુ છે, જેમાં 300થી ઉપર વિવિધ કેટેગરીના ખેલાડી ભાઈઓ બહેનો આ સ્પર્ધામાં ઉપસ્થિત છે. સ્પર્ધામાં કુલ ગોળા ફેંક, ચક્ર ફેંક, એથ્લેટિક્સમાં 100 મીટર, ટ્રાઇસિકલ રેસ, વ્હીલચેર હર્ડલ્સ, ભાલા ફેંક જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારનો જે હેતુ છે કે વિકલાંગ ખેલાડીઓ પણ સરકારની જે આ સ્કીમ છે એનો લાભ લે, એમનામાં જે કંઈ સુષુપ્ત શક્તિઓ પડેલી છે એ બહાર આવે અને ગુજરાત સરકારનો જે આ
એક અથાગ પ્રયત્ન છે તેને સફળ બનાવવા માટે આ સ્પર્ધક ભાઈઓ બહેનો અહીં ઉપસ્થિત છે તે તમામનો હું જિલ્લા વહીવટીતંત્ર અમરેલી દ્વારા ખૂબ ખૂબ આભાર માનું છું અને સરકારનો જે પ્રોજેક્ટ છે એ પૂરો કરવામાં એમણે સહભાગી થઈ અને જે પ્રોત્સાહન અહીંયા એમને મળવાનું છે. અશોક મારવાડ સાથે ગુજરાત ન્યૂઝ અમરેલી. તો કોઈ પણ ગુનાનો અભિનેતા આસાનીથી ઉકેલાઈ જાય તે માટે સીસીટીવી કેમેરા પોલીસ માટે મહત્વની કડી છે. જ્યારે કોઈ ઘટના બનતી હોય છે ત્યારે પોલીસ પહેલા ઘટના સ્થળ પર આવેલી દુકાન, રેસ્ટોરન્ટ કે પછી અન્ય કોઈ પણ જગ્યાએ લગાવેલા સીસીટીવી ફૂટેજ મેળવવાની કોશિશ કરે છે, પરંતુ મોટા ભાગે સીસીટીવી કેમેરા શોભાના ગાંઠિયાની જેમ પુરવાર થાય છે, જેના લીધે પોલીસને જોઈએ તેવી સફળતા મળતી નથી. શહેરના પૂર્વ વિસ્તારમાં વધી રહેલા ગુનાખોરીના ભેદ ઉકેલવા સફળતા માટે તે માટે પોલીસ હવે સીસીટીવી કેમેરા લગાવીને બંધ રાખનાર અથવા તે રેકોર્ડિંગ નહીં કરનાર લોકો વિરુદ્ધમાં ગુનો દાખલ કરશે. જ્યારે જેણે સીસીટીવી કેમેરા લગાવેલા નથી તેના વિરુદ્ધમાં પણ જાહેરમાં ભંગનો ગુનો દાખલ કરશે. પૂર્વ વિસ્તારના પોલીસ દુકાન, હોટલ, રેસ્ટોરન્ટ તેમજ અન્ય જગ્યાએ લગાવેલા 5,000 કરતાં વધુ સીસીટીવી કેમેરા ચેક કરશે. તાજેતરમાં પોલીસે જાહેર નામનો ભંગ કરનાર 442 લોકો વિરુદ્ધનો ગુનો દાખલ કર્યો છે. શહેર પોલીસ તેમજ અમદાવાદ કોર્પોરેશન કરોડો રૂપિયાના જે શહેર જગ્યા અને સરકારી કચેરીઓમાં હાઈ ડેફિનેશનના કેમેરા લગાવ્યા છે અને સીસીટીવી કેમેરા પોલીસ સિવાય તમામ લોકોની મદદમાં આવે છે. કોઈપણ ઘટનામાં સીસીટીવી ફૂટેજને આરોપીઓને સજા આપવા માટેનો મહત્વનો પુરાવો પણ ગણવામાં આવે છે. નીરજ બુદ્ધ ગુજે જણાવ્યું હતું કે તમામ જગ્યાએ લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવશે. જો કેમેરા બંધ હશે તો તેનું રેકોર્ડિંગ નહીં થતું હોય તો તે જ વ્યક્તિ પહેલાં નોટિસ આપવામાં આવશે. તેમ છતાં સીસીટીવી કેમેરા ચાલુ કરવામાં નહીં આવે તો તેમના વિરુદ્ધ જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવશે. સેક્ટર 2ના જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ અશોક યાદવે જણાવ્યું હતું કે પૂર્વ વિસ્તારમાં લગાવેલા 5,000 કે વધારે સીસીટીવી કેમેરામાં ચેક કરવામાં આવશે. જો કોઈ સીસીટીવી કેમેરા લગાવ્યા નહીં હોય તો ગુનો દાખલ થશે. તાજેતરમાં 442 કેસ કર્યા છે. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ. તો હાલના બુલેટિનમાં બસ આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે જોતા રહો NS ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.